नमस्कार मित्रों मित्रों आपणे धीरे धीरे करता जे आपणो पहेलो सेमेस्टर छे ते पहेला सेमेस्टर ना मध्य सुधी ए पहोंचवा जई रह्या छीए जेनी अंदर तमे जोशो तो टेक्स्ट बुक मां आपणो सिलेबस जे छे ए 50% पूरो थई गयो छे। यूनिट 1 अने यूनिट 2 जे छे ए तमे लास्ट लेक्चर सुधी मां ए आपणे पूर्ण कर्या छे। अगाउ आपणे यूनिट 1 जे छे ए पूर्ण कर्यो तो एना पीडीएफ स्वरूपे ए फाइल छे ए तमने ग्रुप नी अंदर मोकलवामां आवी हती। छेले लास्ट लेक्चर जे आपणो छे ए लास्ट लेक्चर नी अंदर आपणे यूनिट 2 जे छे ए पूर्ण कर्यो छे एनी फाइल पण तमने ए ज दिवसे ए व्हाट्सएप नी अंदर ए पीडीएफ स्वरूपे ए मळी गई छे। अने तमे ए कदाच तमारी बुक नी अंदर जे तमे ग्रामर अने टेक्स्ट बुक एम बे भाग में अथवा तो बे अलग अलग बुक जे रीते तमे अनुकूलता मुजब बनावी छे एमां टेक्स्ट बुक ना भाग में एनी अंदर जे प्रश्नो आपवामां आवेला छे जे स्पेलिंग आपवामां आवेला छे जे खाली जग्याओ आपवामां आवेली छे के ट्रू फॉल्स के जे काई प्रश्नो आपवामां आवेला छे ए तमे एनी अंदर लखी नाखेला हशे। त्यार पछी आपणा आ फर्स्ट क्वार्टर ना लास्ट टॉपिक तरीके आपणे आजे समझवानो छे WH क्वेश्चन्स, बराबर छे। तो ग्रामर नी अंदर आपणे चोथो टॉपिक WH क्वेश्चन्स नी चर्चा करीए तो मित्रो प्रश्न स्वरूपो जे छे ने अंग्रेजी भाषामां ए बे प्रकारना प्रश्नो बने छे, बराबर। एक नॉन WH अने एक WH। नॉन WH એટલે કે માનો કે આપણે અત્યાર સુધીમાં ધીસ કે ધેસ ધેટ થી એવી રીતે ધીસ અને ધોસ થી જે પ્રશ્નો બનાવ્યા છે કે જે બધા જ પ્રશ્નો છે એ નોન WH છે એટલે કે સહાયકારક ક્રિયાપદની મદદથી જે પ્રશ્નો આપણે સહાયકારક ક્રિયાપદની મદદથી બનાવીએ છીએ એ પ્રશ્નોને આપણે નોન WH ની અંદર એ સમાવેશ કરીએ છીએ। જ્યારે WH એટલે કે જે પ્રશ્ન સૂચક શબ્દની શરૂઆત WH થી થતી હોય એવા પ્રશ્નો જે છે એને WH ક્વેશ્ચન્સ તરીકે કહેવાય છે। બીજી એક રીતે બંને અલગ કઈ રીતે પડે છે, WH માં શું તફાવત હોય છે નોન WH માં શું તફાવત હોય છે, તો નોન WH જે પ્રશ્નો છે ને મિત્રો એ પ્રશ્નોના જવાબ આપણે યસ કે નો માં આપી શકીએ, જ્યારે WH પ્રશ્નોના જવાબ છે એ આપણે યસ કે નો માં આપી શકતા નથી, બરાબર છે। WH ના જવાબ માટે આપણે કોઈ એક શબ્દ અથવા તો આખું વાક્ય એ આપવું પડે। જ્યારે આનો જવાબ તમે હકારમાં કે નકારમાં તમને જો નોન WH પ્રશ્ન પૂછાયો હોય જેમ કે આપણને પૂછવામાં આવે આર યુ અ સ્ટુડન્ટ, તો આપણે એનો જવાબ યસ અથવા તો નોથી આપી શકીએ, પણ તમને એમ પૂછવામાં આવે કે હુ આર યુ અથવા તો વોટ આર યુ, તો તમે એનો જવાબ યસ કે નો માં આપી શકો, ના આપી શકો। આપણને પૂછવામાં આવે આર યુ રેડી, તો આપણે એનો જવાબ છે એ યસ માં આપી શકીએ, યસ આઈ એમ, નો માં આપી શકીએ, નો આઈ એમ નોટ, બરાબર ને। પણ જ્યારે WH થી પ્રશ્ન પૂછવામાં આવે છે તો એનો જવાબ છે કે તમે યસ કે નો માં આપી શકતા નથી, એના માટે તમારે આખું એક વાક્ય બનાવવું પડે છે અથવા તો કોઈ એક સ્પેસિફાઈડ શબ્દ જે છે એ એના માટે મૂકવો પડે છે। તો આ બંને વચ્ચેના તફાવત થયા, WH કોને કહેવામાં આવે છે અને નોન WH। નોન WH એટલે જેટલા સહાયકારક ક્રિયાપદોથી બને છે, ટુ બી ના વર્તમાન કાળના હોય, ટુ બી ના ભૂતકાળના હોય, બરાબર છે, કે પછી શેલ કે વિલ થી બનાવવામાં આવતા હોય, હેવ હેઝ કે હેડ થી બનાવવામાં આવતા હોય, ડુ ડઝ કે ડીડ થી બનાવવામાં આવતા હોય, આ તમામ પ્રકારના સહાયકારક ક્રિયાપદોની મદદથી જે પ્રશ્ન વાક્ય બનાવવામાં આવે છે એ બધા જ નોન WH કેટેગરીમાં આવે છે। અને જેટલા જેટલાની શરૂઆત WH થી થાય છે આ બધા એ WH ક્વેશ્ચન્સ તરીકે એ ઓળખવામાં આવે છે। આ બધામાં એક છે ને અપવાદ છે હાઉ, બરાબર છે, જો કે હાઉ આપણા આ વર્ષના સિલેબસમાં નથી પણ આ તો એકમાત્ર તમારી જાણકારી માટે થઈને, બાકી બધા WH છે ને એના પ્રથમ બે અક્ષર તમે જોશો તો WH છે। આપણે કયા કયા WH ભણવાના છે એની યાદી એ આપણે ગ્રામર બુકની અંદર આપવામાં આવેલી છે, આપણે ગ્રામર બુકને એ સાથે રાખી અને એની અંદર જે પ્રશ્નો એટલે અંદર જે ઉદાહરણો આપણને આપવામાં આવેલા છે એને આપણે સમજીએ તો તમે જુઓ સૌથી પહેલો છે હુ, WHO શરૂઆત શેનાથી થઈ WH થી, એટલા માટે થઈને હુ છે એ WH પ્રશ્ન એ તરીકે ઓળખવામાં આવે છે, પ્રશ્ન સૂચક શબ્દ હુ જે છે એ WH પ્રશ્ન સૂચક શબ્દ છે, બરાબર। બીજો શબ્દ આપણને આપવામાં આવેલો છે વોટ,
એની શરૂઆત પર તમે જુઓ W H A T વોટ બરાબર ત્યાર પછીનો શબ્દ છે વિચ W H I C H શરૂઆત જો પ્રથમ બે અક્ષરો W H આપેલા છે પછીનો શબ્દ છે વેર ક્યાં બરાબર એની પણ શરૂઆત તમે જુઓ W H થી થાય છે અને છેલ્લો શબ્દ આપણને આપવામાં આવેલો છે વેન બરાબર હજુ આમાં W H નો પણ સમાવેશ બીજા થઈ શકે વાય બરાબર અને મેં તમને કીધું કે જે હાઉ છે જેની શરૂઆત W H થી થતી નથી પણ એનો સમાવેશ જે છે W H માં કરવામાં આવે છે બરાબર તો આપણે આ બધા જ શબ્દો હુ વોટ વિચ વેર અને વેન આ બધા જ શબ્દોની મદદથી પ્રશ્નો કેવી રીતે બનાવવામાં આવે છે અને એના જવાબ કેવી રીતે આપવામાં આવે છે એ વસ્તુ આપણે યુનિટ ચેપ્ટર જે આપણું 4 આપવામાં આવેલું છે W H questions એના અંદર સમજવાનું છે તો આપણે સૌથી પહેલા હુ થી શરૂઆત કરીએ સૌથી પહેલું આપણને આપવામાં આવેલું છે હુ ગુજરાતી લઈએ છીએ કોણ બરાબર પ્રશ્ન સૂચક શબ્દ છે હુ શબ્દનું ગુજરાતી આપણે કોણ એવું કરીએ છીએ બરાબર તો વાક્યમાં કરતા કરતા શબ્દનો ક્રિયાનો કરતા બરાબર અંગ્રેજી ભાષામાં કરતા આ શબ્દ વારંવાર એ આપણે યુઝ કરવામાં આવે છે તો આપણને મનમાં એવો પ્રશ્ન થાય કે વાક્યનો કરતા કરતા એટલે કોણ તો વાક્યનો કરતા એટલે ક્રિયાનો કરનાર વાક્યમાં જે વ્યક્તિ ક્રિયા કરે છે એને વાક્યનો કરતા કહેવામાં આવે છે બરાબર જેમ કે હું બોલું છું તો કોણ બોલે છે હું તો બોલવાની ક્રિયા કોણ કરે છે તો હું તમે સાંભળો છો કોણ સાંભળે છે તમે બરાબર એવી જ રીતે હું લખું છું તે દોડે છે અમે હસીએ છીએ તે રમતો હતો આ બધાની અંદર વાક્યમાં કરતા જે ક્રિયા થાય છે રમવાની થાય છે હસવાની થાય છે બોલવાની થાય છે દોડવાની થાય છે આ બધી જ ક્રિયાઓ દ્વારા જે વ્યક્તિ દ્વારા થતી હોય છે પ્રાણી દ્વારા થતી હોય એ વાક્યનો કરતા કહેવામાં આવે છે બરાબર છે તો જ્યારે તમારે વાક્યનો કરતા જાણવો છે કે આ વાક્યની અંદર ક્રિયા કોણ કરે છે તો એ વાક્યનો કરતા થયો તો કરતા જાણવા માટે થઈને આપણે ક્રિયાપદને હુ વડે પ્રશ્ન પૂછીએ બરાબર એટલે આપણને હંમેશા જવાબમાં મળશે એ વાક્યનો કરતા હશે કેવી રીતે હુથી પ્રશ્ન બનાવાય છે આપણને એના એક્ઝામ્પલ્સ આપવામાં આવેલા છે આપણે એક પછી એક એક્ઝામ્પલ જે છે એનો અભ્યાસ કરીએ સૌથી પહેલું એક્ઝામ્પલ આપણને આપવામાં આવેલું છે હુ ઇઝ ટોલ સૌથી ઊંચો વિદ્યાર્થી એ કોણ છે બરાબર ને આપણે જોઈએ તો એમાંથી કોઈ એક વિદ્યાર્થી કે કોઈ બે વિદ્યાર્થી એમાંથી નીકળી શકે કે જે કદની દ્રષ્ટિએ એ ઊંચા હોય તો અહીંયા આપણને જવાબ આપેલો છે મહેશ મહેશ ઇઝ ટોલ પણ માનો મિત્રો મેં તમને કીધું એમ કે આપણે વર્ગ શરૂ હોય બરાબર ધોરણ છ ના બધા વિદ્યાર્થીઓ બેઠા હોય તો એમાં બની શકે કે કોઈ બે વિદ્યાર્થી કે કોઈ ત્રણ વિદ્યાર્થીની ઊંચાઈ એક જ સરખી હોય બને ને બે વિદ્યાર્થી કે ત્રણ વિદ્યાર્થી એવા હોય કે જે ક્લાસમાં બધા કરતા ઊંચા હોય તો માનો કે પ્રશ્ન તો આ જ રીતે બનશે હુ ઇઝ ટોલ કોણ ઊંચું છે પણ એનો જવાબ છે એ એક વચનમાં પણ આવી શકે અને બહુવચનમાં પણ આવી શકે તો એક વચનમાં તો જવાબ નહીં તો મહેશ ઇઝ ટોલ પણ માનો કે મહેશ કે દિનેશ બંને ઊંચા છે બરાબર ને બની શકે એવું બે વિદ્યાર્થીઓ છે એની હાઈટ એક જ સરખી હોય અને બંને ઊંચા હોય તો આપણે એનો જવાબ પ્રશ્ન આ રીતે બનશે પ્રશ્નમાં એક વચનનું ક્રિયાપદ જ વપરાશે પણ એનો જ્યારે આપણે જવાબ આપશું તો જો વાક્યમાં બે કરતા છે સબ્જેક્ટ તરીકે કરતાને અંગ્રેજીમાં સબ્જેક્ટ કહેવામાં આવે છે બરાબર તો જો વાક્યની અંદર બે કરતા છે તો આપણે ત્યાં શબ્દ જવાબ તરીકે લખશું ત્યારે વાક્યનું ક્રિયાપદ છે એ બદલવું પડશે કઈ રીતે જેમ કે મહેશ એન્ડ દિનેશ અથવા તો કોઈ પણ નામ બરાબર આર ટોલ બરાબર જો પ્રશ્ન એક વચનમાં પૂછાય છે બરાબર
કેમ કે કેટલા વિદ્યાર્થીઓ ઊંચા છે એની ખબર નથી, બરાબર. કોણ ઊંચું છે તો કે ભાઈ મહેશ ઊંચો છે, એક જ વિદ્યાર્થી છે તો, પણ માનો કે બે છે તો મહેશ એન્ડ દિનેશ આર ટોલ, યસ મહેશ એન્ડ દિનેશ ઇઝ ટોલ, એવું વાક્ય બનશે નહીં, બરાબર ને. બહુવચન જ્યારે હોય ત્યારે આર શબ્દ જે છે એનો ઉપયોગ એ કરવામાં આવે છે, એકવચન હોય ત્યારે આપણે ઇઝ નો ઉપયોગ કરીએ છીએ અને આઈ એની સાથે હંમેશા એમ નો ઉપયોગ થાય છે, બરાબર. આ વસ્તુ આપણે ટુ બી ક્રિયાપદ કયા સર્વનામ સાથે, ટુ બી ક્રિયાપદ નું વર્તમાન કાળનું, ટુ બી ક્રિયાપદ નું ભૂતકાળ નું એ સ્વરૂપ જે છે એ વપરાય છે એ વસ્તુ આપણે સમજેલી છે, બરાબર ને. ત્યાર પછી નું હુ ઇઝ અ ટીચર, વાક્ય નંબર બે, હુ ઇઝ અ ટીચર, બરાબર. વાક્ય નંબર બે આપણે જે આપવામાં આવેલું છે એમાં છે હુ ઇઝ અ ટીચર, કોણ શિક્ષક છે, બરાબર. તો અહીંયા પણ જવાબ તરીકે એક જ આપેલું છે, જેમ કે ગીતા ઇઝ અ ટીચર, ગીતા ઇઝ અ ટીચર, બરાબર. પણ માનો કે અહીંયા પણ જેમ અહીંયા એક જ વિદ્યાર્થી છે ઊંચો ન હોઈ શકે, એવું બની શકે કે માત્ર એક જ શિક્ષક વિશે વાત ન થતી હોય, એક કરતા વધારે શિક્ષકો વિશે વાત થતી હોય, બે કે ત્રણ વચ્ચે, બરાબર. તો માનો કે અહીંયા ગીતા જ નામ છે, પણ આપણે ગીતા અને સીતા શિક્ષકો છે એવું લખવું હોય તો અહીંયા આનો જવાબ બીજો આ રીતે મળી શકે, ગીતા એન્ડ સીતા આર ટીચર્સ, નામરૂપ જે છે એને પણ બહુવચનમાં લખવું પડે ને, ગીતા અને સીતા શિક્ષકો છે, બરાબર. માત્ર અહીંયા ટીચર શબ્દ લખી નાખવાથી આ વાક્ય છે એ પૂર્ણ થતું નથી, અહીંયા તો એકવચન છે એટલા માટે એક વાક્ય જે છે એક શબ્દ તે આપણે લખો, પણ માનો કે બે હોય તો, બરાબર. તો ગીતા એન્ડ સીતા આર ટીચર્સ, ગીતા અને સીતા શિક્ષકો છે, બરાબર. ત્યાર પછી જો આ ટુ બી ક્રિયાપદના વર્તમાન કાળ સાથેના બે એ ઉદાહરણ આપણને આપવામાં આવ્યા, ત્રીજું ઉદાહરણ તમે જુઓ ને તો એ સાદા વર્તમાનમાં એ આપવામાં આવેલું છે. વાક્ય છે હુ પ્લેઝ ક્રિકેટ, વાક્ય નંબર ત્રણ, હુ પ્લેઝ ક્રિકેટ, બરાબર. આ ટુ બી ક્રિયાપદ જેવું છે, આ મુખ્ય ક્રિયાપદ સાથે વાક્ય સાદા વર્તમાનમાં છે, કઈ રીતે ખબર પડી, તો કે ક્રિયાપદને એસ લાગેલો છે, જ્યારે કોઈ પણ ક્રિયાપદને એસ અથવા તો ઈએસ એ પ્રત્યય લાગે તો એનો અર્થ એવો થાય કે એ વાક્ય જે છે એ ક્રિયાપદનું સ્વરૂપ સાદા વર્તમાનનું છે, કારણ કે સાદા વર્તમાનની અંદર જ વાક્યમાં રહેલા ક્રિયાપદને એસ અથવા તો ઈએસ એ પ્રત્યય તરીકે લગાડવામાં આવે છે જ્યારે વાક્યનો કર્તા ત્રીજો પુરુષ એકવચન હોય ત્યારે. પણ હુ જે છે એની સાથે ડુ અથવા તો ડઝ એ સહાયકારક તરીકે વપરાતા નથી, બરાબર. આપણે જ્યારે સાદા વર્તમાન કાળ શીખવાનું આવશે ત્યારે આપણે એ વસ્તુ વિશે ચર્ચા કરશું. હુ સાથે ડુ ડઝ અથવા તો ડીડ આ ત્રણમાંથી કોઈ પણ સ્વરૂપો સહાયકારક નથી યુઝ થતા, મુખ્ય ક્રિયાપદ તરીકે થશે પણ સહાયકારક ક્રિયાપદ તરીકે થતા નથી. એટલા માટે થઈને શું થાય, તો કે સાદા વર્તમાનની અંદર જ્યારે આપણે પ્રશ્ન બનાવવો હોય, બરાબર, હુથી, તો હુ સાથે ક્રિયાપદ જે છે એને એસ કે ઈએસ લગાડેલું રૂપમાં, અને માનો કે આ જે છે એ ભૂતકાળમાં બનાવવો છે તો હુ સાથે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપમાં, બરાબર. આ વસ્તુ આપણે યાદ રાખશું, હુ સિવાય બાકી બધા સાથે કાં તો ડુ આવશે કાં તો ડઝ આવશે, અને જો ભૂતકાળ હશે તો ડીડ આવશે, બરાબર. બધા સાથે આવશે, વોટ સાથે આવશે, વિચ સાથે આવશે, વેર સાથે આવશે, વેન સાથે આવશે, આ બધા સાથે ડુ ડઝ અથવા તો ડીડ એ કાળ પ્રમાણે વાક્યના કર્તાને અનુરૂપ એ મૂકવામાં આવે છે. જો ભૂતકાળ હોય તો બધા સાથે ડીડ, જો વર્તમાન હશે તો વાક્યના કાળની ઉપરાંત આપણે વાક્યના કર્તાને પણ ધ્યાનમાં રાખવો પડશે. જો કર્તા ત્રીજો પુરુષ એક વચન હોય તો એસ કે ઈએસ લાગેલું સ્વરૂપ આવે, એટલે કે ડઝ આવે, અને જો વાક્યનો કર્તા જે છે ત્રીજા પુરુષ એક વચન સિવાય ન હોય
तो एस के एस वगर नु रूप आए के डू ने मुकवामां आवे छे एक हू जे छे एक एवं छे जेनी साथे डू डस अथवा तो डी ए सहायकारक तरीके यूज थता नथी मुख्य क्रियापद तरीके यूज थाय छे पाछे सहायकारक तरीके नथी थता तो अहीं आपणे जे वात आवशे त्यारे आपणे एनी चर्चा करशुं थोड़ी विगतवार अत्यारे मात्र तमने जे जानकारी माटे ए वस्तु दीधेली छे हू प्लेस क्रिकेट बराबर क्रिकेट कोण रमे छे तो अहीं आपणे जवाब आपेलो छे जय एंड विजय प्ले क्रिकेट जय एंड विजय प्ले क्रिकेट बराबर जय एंड विजय प्ले क्रिकेट पर मानो कि आ तो बहुवचन नो कर्ता थयो ने पर मानो कि एक वचन नो कर्ता होय तो जो अहीं प्ले शब्द जे हतो ने एने जे एस लागेलो हतो प्रश्न नी अंदर तमे जोई शको छो प्ले क्रिया पद छे एने एस लागेलो छे तो अहीं वाक्य नो कर्ता ત્રીજો પુરુષ તો થયો પણ એ હવે બહુવચન નથી રહ્યું વાક્યનો કર્તા ત્રીજો પુરુષ તો છે પણ અહીંયા વાક્યનો કર્તા કોણ થઈ ગયો તો કે જય એન્ડ વિજય બહુવચન છે જય અને વિજય અને એટલા માટે થઈને સાદા વર્તમાનમાં ત્રીજા પુરુષ એકવચન સિવાય કોઈ પણ ક્રિયાપદ જે છે એની સાથે ક્રિયાપદને એસએસ લાગતો નથી મુખ્ય રૂપ જ આવે પણ માનો કે માત્ર જય એકલો જ હતો બરાબર ને તો કે ક્રિકેટ રમત એવી છે કે જે એક વ્યક્તિ દ્વારા રમી શકાય એમ નથી બરાબર ને એક એક વ્યક્તિ છે ક્રિકેટ રમી શકે ન રમી શકે પણ માનો કે કોઈ એવી રમતનું નામ આપવામાં આવેલું હોય કે જે સિંગલ રમી શકાતી હોય બરાબર અથવા તો આપણે એવું માની શકીએ કે ક્રિકેટ છે એ પહેલામાં રમ છે ગેમમાં તો એમાં તો કમ્પ્યુટરની સામે ક્રિકેટ રમતા હોય એટલે આપણે તો સિંગલ ખેલાડી તરીકે સિંગલ પ્લેયર તરીકે રમતા હોય એવું બને ને તો જો એવો જવાબ હોય તો માનો કે જય એક જ જવાબ આવે છે બરાબર અથવા તો વિજય એક જ જવાબ આવે છે તો જવાબ જ્યારે લખશું આપણે એ રીતે ત્રીજો પુરુષ એક વચન તો જય પ્લેસ ક્રિકેટ તો જો તમે અહીંયા જોઈ શકો છો પ્લે શબ્દ તમે એસ લખેલો કેમ તો કે વાક્યનો કર્તા ત્રીજો પુરુષ એક વચન થઈ ગયો એટલે હુંથી પ્રશ્ન પૂછો ત્યારે એસ કે એસ લાગશે બરાબર સાદા વર્તમાન કાળમાં સાદા વર્તમાન કાળમાં તમે હું વડે જ્યારે પ્રશ્ન પૂછશો ત્યારે મુખ્ય ક્રિયાપદ જે છે એને એસ કે એસ લાગશે પણ એના જવાબમાં લાગે અથવા તો ન પણ લાગે જો જવાબ છે ત્રીજો પુરુષ એકવચન હોય તો એસ કે એસ લગાડવું કમ્પલસરી છે ફરજિયાત છે તો જ સાદા વર્તમાનના પ્રશ્નનો જવાબ સાદા વર્તમાન થાય બરાબર જે કાળમાં આપણે પ્રશ્ન પૂછાયો હોય આપણે એસ કાળમાં જવાબ આપવાનો હોય બરાબર અને જો ત્રીજા પુરુષ એકવચન સિવાય ન કરતા હોય તો સ્વાભાવિક છે કે ત્યાં એસ કે એસ ન લાગે કારણ કે તો જ સાદો વર્તમાન કાળ રહે અને તમે એસ લગાવશો તો વાક્યમાં છે ગ્રામરની દ્રષ્ટિએ વાક્યનું ક્રિયાપદ છે તમે ખોટું લખેલું છે તો આપણો જવાબ છે એ સાચો કરવામાં આવે નહીં આ વસ્તુ યાદ રાખવાની જ્યારે ત્રીજો પુરુષ એકવચન હોય ત્યારે જ તે મુખ્ય ક્રિયાપદ જે છે એને સાદા વર્તમાન કાળમાં એસ અથવા તો ઈએસ જે એની સાથે પ્રત્યે લાગતું હોય તે લાગે છે ત્યાર પછીનું વાક્ય નંબર ચાર ત્યાર પછી છે વાક્ય નંબર ચાર તો હુ હેઝ ફોર લેગ્સ હુ હેઝ ફોર લેગ્સ કોને ચાર પગ હોય છે બરાબર ને હુ હેઝ હેઝ જે છે એ હેવ ક્રિયાપદનું સાદા વર્તમાન કાળની અંદર યુઝ કરવામાં આવતું રૂપ હેસ કોને ચાર પગ હોય છે તો જવાબ આપેલો છે આપણે એનિમલ્સ હેવ ફોર લેગ્સ એનિમલ્સ હેવ જો અહીંયા હેવ છે એનું જ રૂપ છે આ સાદા વર્તમાનનું તો અહીંયા શું થઈ ગયું હેસ થઈ ગયું એનિમલ્સ હેવ ફોર લેગ્સ પ્રાણીઓને ચાર પગ હોય છે બરાબર ને ચાર પગથી એ ચાલતા હોય છે તો હુ હેઝ ફોર લેગ્સ તો એનિમલ્સ હેવ એનિમલ્સ જે છે બહુવચનમાં છે બરાબર કોઈ એક પ્રાણીના નહીં દરેક પ્રાણીના તમે જુઓ તો એને ચાર પગ એ હોય છે અને પછીનું પાંચમું વાક્ય છે એ ભૂતકાળનું આપવામાં આવેલું છે કે જેમાં હેડનો યુઝ થયો છે આપણે જોઈએ વાક્ય નંબર સોરી છ વચ્ચે આપણે એક વાક્ય મિસ થઈ ગયું છે આપણે હવે એને લઈ લઈએ હુ હેઝ ફ્રેન્ડ્સ
बराबर। तो अहीं जवाब में छे मोना हैज अ पेन, मोना हैज अ पेन बराबर। अहीं वाक्य नो करता त्रीजो पुरुष एकवचन रह्यो एटले हैज जे छे ए हैज मां ज रह्यो, पण अहीं वाक्य नो करता छे त्रीजो पुरुष बहुवचन थई गयो बराबर, એટલા માટે અહીંયા હેસ જે છે એનું હેવ એટલે કોઈ પ્રશ્ન પૂછીએ ત્યારે હેસ થી પૂછાશે, હેવ ક્રિયાપદનું ત્રીજા પુરુષ એકવચનમાં સાદા વર્તમાનમાં વપરાતું રૂપ એટલે કે હેસ બરાબર। તો જ્યારે હું વડે પ્રશ્ન પૂછું તો હેસ થી પૂછાશે સાદા વર્તમાન કાળમાં બરાબર, પણ જ્યારે એનો જવાબ આપશું તો જરૂરી નથી કે હેસ નું હેસ જ રહેશે બરાબર, કારણ અહીંયા તમે જુઓ તો હુ હેઝ અ પેન, કોની પાસે પેન છે तो मोना हैज अ पेन, मतलब के मोना और सोना बनने लिखिए तो हैव का हैज छे रूपांतर हैव में कर देशु बराबर। आ प्रश्न का जवाब मानो के आपने लिख दिया है मोना एंड सोना, तो यहां शू થશે हैव पेंस बराबर, मोना एंड सोना हैव पेंस, એટલે માનો કે અહીંયા એનિમલ્સ એવું લખ્યું છે એની બદલે આપણે કોઈ એક પ્રાણીનું નામ લખી નાખીએ જેમ કે અ ડોગ બરાબર, હુ હેઝ ફોર લેગ્સ, કોને ચાર પગ હોય છે, તો તમે માનો કે અહીંયા કોઈ એક પ્રાણીનું નામ લખી નાખો, લખી શકીએ ને આપણે જવાબ કોને ભાઈ ચાર પગ છે, તો આપણે લખી શકીએ કે ભાઈ કૂતરાને ચાર પગ છે, બિલાડીને ચાર પગ છે, તો ત્યાં હેવ ના બદલે આપણે શું કરવું પડે હેઝ કરવું પડે। આ પ્રશ્નનો જવાબ આપણે આ રીતે પણ આપી શકીએ बहुवचन थी गयो तो त्यास रूपांतर अपने हेव में करव पड़े। त्यार पछी छ नंबर उदाहरण आपने आपेलू छे Who had a new scooter? Who had a new scooter? Who had a new scooter? कोने कोनी पासे नव स्कूटर हतु had छे એટલે ભૂતકાળ થી કોની પાસે નવો સ્કૂટર હતો, તો આમાં જવાબ આપેલો છે અનિલભાઈ હેડ અ ન્યુ સ્કૂટર, અનિલભાઈ હેડ અ ન્યુ સ્કૂટર। પણ માનો કે બહુવચન હોય તો હેડ નું કઈ રૂપાંતર થશે વિચારો કરો, માનો કે આ વાક્યમાં અનિલભાઈ અને સુનિલભાઈ એવું આપવામાં આવેલું હોય તો કઈ રૂપાંતર થશે નહીં થાય, તો પણ હેડ છે એનું હેડ જ રહેશે કારણ કે ભૂતકાળમાં એક જ સ્વરૂપ વપરાય છે હેડ નું, હેવ નું ભૂતકાળ છે એ એક જ થાય છે હેડ, એ ત્રીજો પુરુષ એકવચન હોય તો પણ ભલે, ત્રીજો પુરુષ એકવચન સિવાય હોય તો પણ ભલે, એટલે માનો કે આનો જવાબ આપણે આ રીતે પણ લખી શકીએ અનિલભાઈ એન્ડ સુનિલભાઈ હેડ અ સ્કૂટર બરાબર, અનિલભાઈ એન્ડ સુનિલભાઈ હેડ અ સ્કૂટર બરાબર છે। તો મિત્રો અહીંયા આજે આપણે હુ એને એનાથી લગતા પ્રશ્નો એ કેવી રીતે બને છે અને એના જવાબ છે કેવી રીતે આપવામાં આવે છે એ વસ્તુ વિશે એ આપણે વિસ્તૃતમાં એ સમજણ મેળવી છે। હવે જ્યારે આપણે પાર્ટ ટુ માં એ મળશું ત્યારે આપણે એથી આગળ વોટ વિચ વેર વેન એ ઉદાહરણો જે છે એ કેવી રીતે પ્રશ્નો બને છે અને એને જવાબ કેવી રીતે લખવામાં આવે છે એ વસ્તુની એ આપણે